કિચન સિરીઝમાં આજે આપણે ઉનાળાની સાંજે માત્ર અડધી કલાકમાં બનાવી શકાય ને તેવી સ્વાદિષ્ટ સંભારિયા ખીચડી લીલોતરી શાકના ઉપયોગ વગર માત્ર 2 થી 3 મિનિટમાં અને બધાના ઘરમાં બનતું શાક સાથે બધી ટિપ્સ સાથે બિસ્કિટ જેવી ઉપરથી ક્રિસ્પી અને અંદરથી ફરસી કાઠિયાવાડી ભાખરી સાથેની થાળી બનાવીએ। બનાવવાની શરૂઆત આપણે ખૂબ સ્વાદિષ્ટ સંભારિયા ખીચડીથી કરીએ, જેના માટે મેં અહીં પોણો કપ ખીચડીયા ચોખા અને મગની ફોતરાવાળી દાળનું મિશ્રણ એટલે કે ખીચડીના મિશ્રણને પાણીમાં ધોઈ અને સાફ કર્યા પછી અડધી કલાક માટે પાણીમાં પલાળી અને રાખ્યું હતું। આજે બધી સામગ્રીનું માપ છે ને તે 2 વ્યક્તિ જમી શકે ને તે પ્રમાણે લીધું છે। અહીં ખીચડીનું મિશ્રણ હવે પલળી ગયું છે। આજે આપણે સંભારિયું ખીચડી બનાવીએ છીએ, જેના માટે મેં અહીં 4 નાની સાઈઝની ડુંગળી લીધી છે। તેની સાથે 6 થી 7 એકદમ નાની સાઈઝના બટેટા એટલે કે બટેટી કહીએ ને તે લીધા છે। બટેટી અને ડુંગળીની છાલ ઉખાડી લીધી છે। બટેટાની છાલ ઉખાડ્યા પછી આ રીતે તેમાં 3/4 સુધી કટ લગાવી લીધો છે અને ડુંગળીમાં પણ તે જ રીતે 3/4 સુધી 2 કટ લગાવી લેવાના છે। તેની સાથે આ બંને શાક ભરવા માટેનો સંભાર પણ બનાવી લઈએ, જેના માટે એક ખાલી બાઉલમાં 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરશું, 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરશું અને 3/4 ટીસ્પૂન મીઠું ઉમેરવાનું છે। તેની સાથે અડધી ટીસ્પૂન ગરમ મસાલા પાવડર ઉમેરશું। હવે 1 વાટકી સમારેલી કોથમીર પણ ઉમેરવાની છે। અહીં જુઓ, આપણે કોથમીર છે ને તે વધારે ઉમેરી છે, જેથી ખૂબ સરસ સંભારિયા ખીચડીનો સ્વાદ આવે। બધું એકદમ સરસ મિક્સ કર્યા પછી 1 ચમચી જેટલા લીલા મરચાં અને આદુના ઝીણા સમારેલા ટુકડા પણ ઉમેરી દેવાના છે અને તેને પણ બનાવેલા મસાલામાં મિક્સ કરશું। બધું સરસ મિક્સ થઈ જાય ને એટલે હવે કટ પાડેલી બટેટીમાંથી એક બટેટી લઈ તેમાં આ રીતે સમાઈને તેટલો મસાલો ભરી દેવાનો છે। બટેટીમાં મસાલો સરસ ભરાઈ ગયો છે, તો એ જ રીતે નાની ડુંગળીમાં પણ લગાવેલા કટમાં સમાય તેટલો મસાલો ભરી લઈશું। અહીં આ રીતે મેં બધી ડુંગળી અને બટેટીમાં મસાલો ભરી અને તૈયાર કરી લીધા છે। બાકી રહેલો મસાલો છે ને તે આપણે ખીચડી બનાવવામાં વાપરશું। હવે ગેસની મીડિયમ ફ્લેમ પર રાખેલા કુકરમાં 2 ટેબલસ્પૂન ચોખ્ખું ઘી ઉમેરી દેવાનું છે, કારણ કે ખીચડીનો વઘાર ઘીમાં હોય ને તો જ તે સુગંધીદાર લાગે। ઘી ગરમ થઈ જાય ને એટલે તેમાં અડધી ટીસ્પૂન જીરું ઉમેરશું, સાથે 1 તમાલપત્ર ઉમેરશું અને 2 સૂકા લાલ મરચાં ઉમેરશું, 1/4 ટીસ્પૂન હિંગ પણ ઉમેરી દઈશું અને બધું એકદમ સરસ રીતે મિક્સ કરશું। ઘીમાં જીરું સતરાવાની સુગંધ આવવા લાગે છે તો હવે મસાલો ભરેલા બટેટા અને ડુંગળી છે ને તે વઘારમાં ઉમેરી દેવાના છે। બધા ભરેલા બટેટા ડુંગળી ઉમેરાઈ ગયા પછી ચમચા વડે માત્ર અડધી મિનિટ વઘારમાં સાતળશું, જેથી બંનેમાં વઘાર સરસ ચડી જાય। સાતળ્યા પછી આપણે પલાળેલા દાળ ચોખાનું મિશ્રણ છે ને તેમાંથી પાણી કાઢી મિશ્રણ વઘારમાં ઉમેરી દઈશું। હવે સાથે ડુંગળી બટેટા ભર્યા પછી વધેલો મસાલો હતો ને તે પણ ઉમેરી દેવાનો છે અને એકદમ સરસ રીતે બધું હલાવી અને મિક્સ કરશું, જેથી મસાલો, દાળ ચોખા અને ભરેલા બટેટા ડુંગળી એકદમ સરસ રીતે ઘીના વઘારમાં સતળાઈ જાય। બધું સરસ સતરાઈ જાય ને એટલે હવે પોણો કપ દાળ ચોખા સામે તેનું ડબલ એટલે કે 1.5 કપ પાણી ઉમેરી દઈશું। પાણી ઉમેરાઈ જાય ને એટલે એક વખત બધું મિક્સ કરી અને કુકરનું ઢાંકણ ઢાંકી દઈશું અને ગેસની મીડિયમથી લો ફ્લેમ પર 4 સીટી કરી લેવાની છે। કુકરમાં સીટી થાય ને એ દરમિયાન બિસ્કિટ જેવી ભાખરી બનાવી લઈએ, જેના માટે આપણે 1 કપ ઘઉંનો ભાખરી માટેનો કરકરો લોટ લઈશું, સાથે અડધો કપ ઘઉંનો ઝીણો લોટ પણ ઉમેરી દઈશું। તેની સાથે અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી દઈશું, સાથે જ અહીં ભાખરી ફરસી બનાવવા માટે મેં 2 ટીસ્પૂન જેટલી દૂધની મલાઈ ઉમેરી છે। હવે બધું એકદમ સરસ રીતે મિક્સ કરશું। મોસ્ટલી આપણે ભાખરી બનાવવા માટે મોણ તરીકે તેલ જ ઉમેરતા હોઈએ છીએ, પણ એક વખત તેલના બદલે આ રીતે મલાઈ ઉમેરજો, પછી જુઓ કેટલી સરસ ભાખરી બને છે। બિસ્કિટ જેવી ઉપરથી ક્રિસ્પી અને અંદરથી ફરસી ભાખરી બનાવવા માટે આપણે શું ધ્યાન રાખવું જોઈએ ને તે બધું આજે આપણે જોશું। સાથે જ શું ધ્યાન ના રાખવાથી આપણી ભાખરી કાચી રહે કે બરાબર ના ચડે ને તે પણ જોઈશું। અહીં પહેલાં હાથ વડે મલાઈને લોટમાં એકદમ સરસ રીતે મિક્સ કરી લીધી છે। મલાઈ એટલી ઉમેરવાની જેથી હાથમાં મુઠ્ઠી વળે ને તેવો લોટ થાય। મલાઈમાં લોટ વ્યવસ્થિત ભળી ગયો છે તો હવે 1 કપ પાણી લીધું છે, તેમાંથી જોઈતું પૂરતું પાણી ઉમેરતા જઈ આપણે ભાખરી માટેનો લોટ બાંધી લેવાનો છે। પણ ભાખરીનો લોટ છે ને તે ક્યારે એકસાથે પાણી નહીં ઉમેરતા, થોડું થોડું પાણી આ રીતે હાથમાં લેતું જવાનું અને લોટ ઉપર છાંટતા જઈ અને લોટમાં મિક્સ કરવાનું, જેથી લોટ વધારે પાણી ના શોષે અને ભાખરી શેકાય ને ત્યારે ઓછા સમયમાં ક્રિસ્પી બની જાય। સાથે ભાખરીનો લોટ ક્યારે એકઠો કરી અને બાંધી ના લેતા, આવો છૂટો જ રાખવાનો હોય છે અને છૂટા લોટમાંથી થોડો થોડો લોટ હાથમાં લેતા જઈ
આ રીતે એક એક લુવા વાળતા જવાના, જેથી લુવા એકદમ કડક વળે. અહીં આટલા લોટમાંથી સાંજે જમવા માટે મેં 4 મીડિયમ સાઇઝની ભાખરી બને ને તેડા લુવા તૈયાર કરી લીધા છે. તો ભાખરીના એક લુવાને પાટલી પર લઈ કિનારીથી વાળી લઈશું અને ત્યાર પછી ભાખરીને વણી લેવાની છે. લોટ કઠણ છે એટલે કિનારી વાળતા જઈ અને ભાખરી વણી લેવાની છે. અને મીડિયમ સાઇઝની ભાખરી અહીંયા વણાઈ ગયા પછી તેના ઉપર ડિઝાઇન પણ પાડી લઈશું. ભાખરી વણાઈ અને તૈયાર થઈ જાય ને એટલે હવે મોટા ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ થતા માટીના તવા ઉપર આપણે ભાખરી શેકાવા માટે ઉમેરશું. પણ અહીં ભાખરી કેમ બરાબર શેકાતી નથી ને તે ખાસ જોજો. પહેલી ભાખરી વણાવવાની શરૂઆત થાય ને ત્યારે સાથે સાથે આપણે બીજા લોહામાંથી ભાખરી વણી અને તૈયાર પણ કરી લઈએ. લગભગ 2 મિનિટમાં એક સાઈડ શેકાયા પછી હવે ભાખરીની સાઈડ ચેન્જ કરશું. એકદમ લાઇટ ગોલ્ડન બ્રાઉન કલર સાથે એક સાઈડ ભાખરી ચડી ગઈ છે. બીજી સાઈડ વધુ ભાખરીને ચડવા દઈશું. ચડતી ભાખરીમાં જોઈ શકાય છે કે ભાખરીની કિનારીએથી એકદમ સરસ શેકાય છે, પણ વચ્ચેના ભાગથી ભાખરી શેકાતી નથી અને કાચી રહે છે. અને આવું ઘણા લોકોને, અને ખાસ કરીને જે નવી જનરેશન ભાખરી શીખતી હોય ને તે લોકોને થતું હોય છે. બંને સાઈડ ચેન્જ કરી ભાખરી શેક્યા પછી જુઓ, ગમે તેટલું કરવા છતાં ભાખરીની કિનારી છે ને તે ડાર્ક બ્રાઉન થઈ ગઈ, પણ વચ્ચેથી તો ભાખરી કાચી જ દેખાય છે. આવી ભાખરી પરફેક્ટ ના કહેવાય અને આવી ભાખરી જમવામાં વપરાય પણ નહીં. જો તમારે આવું થતું હોય ને તો તેનું કારણ એ જ છે કે આપણે મોટા બર્નરવાળા ગેસ પર ભાખરી શેકી છે. જો મોટા બર્નરવાળા ગેસ પર ભાખરી શેકશો ને તો આ રીતે ભાખરી વચ્ચેથી કાચી રહેશે અને કિનારીએથી બળી જશે. માટે ભાખરી શેકવા માટે હંમેશા નાના બર્નરવાળા ગેસનો જ ઉપયોગ કરવો જરૂરી છે. હવે આ ભાખરી છે ને તે જમવામાં કામ નહીં આવે, માટે આપણે વચ્ચેના નાના ગેસ પર ભાખરી શેકશું. જેના માટે માટીની તાવડી વચ્ચેના નાના ગેસ પર લઈ અને ત્યાં ભાખરી શેકવા માટે ઉમેરી દીધી છે. અહીં ભાખરી એક બાજુ શેકાઈ ગયા પછી તેની સાઈડ ચેન્જ કરશું. અહીં તમે જોઈ શકો છો કે વચ્ચે ગોલ્ડન બ્રાઉન ઝાંઈ સાથે એકદમ સરસ ભાખરી શેકાઈ છે. આ જ રીતે બીજી સાઈડ પણ ભાખરી બધી બાજુથી વ્યવસ્થિત શેકાણી છે. બંને બાજુ એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલર સાથે પરફેક્ટ એક સરખી ક્રિસ્પી બિસ્કિટ જેવી ભાખરી બની અને તૈયાર થઈ ગઈ છે. તો હવે શેકાયેલી ભાખરીને ગેસ પરથી નીચે ડીશમાં કાઢી લઈશું અને વણાયેલી ત્રીજી ભાખરીને તાવડીમાં શેકવા ઉમેરી દઈશું. બનેલી ભાખરીમાં હવે એકદમ સરસ રીતે ઘી લગાવી દઈશું અને આ કાપડ પાડી લઈશું, જેથી ભાખરીમાં અંદર સુધી ઘી ઉતરી જાય અને ઘીથી લસલસતી બિસ્કિટ જેવી ભાખરી ખાવાની પણ મજા આવે. ત્રીજી ભાખરી શેકાઈ છે ને એ દરમિયાન આપણે સરળતાથી બને ને તેવું અને સાંજે બધાને ભાવે ને તેવું શાક બનાવીએ. જેના માટે ગેસની લો ફ્લેમ પર એક કઢાઈમાં 1.5 ટેબલસ્પૂન તેલ ગરમ કરવા ઉમેરશું. ગરમ થયેલા તેલમાં અડધી ટીસ્પૂન રાઈ ઉમેરશું. સાથે અડધી ટીસ્પૂન જીરું ઉમેરશું. થોડી એવી હિંગ પણ ઉમેરી દઈશું. વઘારમાં રાઈ જીરું ફૂટવા લાગે ને એટલે હવે 1/2 કપ પાણી વઘારમાં ઉમેરી દઈશું. પાણી વઘારવા સમયે યાદ કરી અને ગેસની ફ્લેમ લો જ રાખવાની, જેથી દાજવાની બીક ના લાગે. વઘારેલા પાણીમાં હવે 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું. સાથે અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર પણ ઉમેરવાનું છે. અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરશું અને અડધી ટીસ્પૂન મીઠું ઉમેરવાનું છે. બધું એક વખત મિક્સ કરી અને ઉકળવા દઈશું. ગેસની મીડિયમ ફ્લેમ પર વઘારેલું પાણી અને મસાલા ઉકળવા લાગે ને એટલે તેમાં અડધો કપ બેસનની જાડી સેવ ઉમેરી દઈશું અને મિક્સ કરી માત્ર 1 મિનિટ ઉકળવા દઈશું. અહીં એક સાથે શાક બને છે, ભાખરી શેકાઈ રહી છે અને કુકરમાં ખીચડી પણ થઈ રહી છે. ટૂંકમાં બધું તૈયાર થતાં માત્ર અડધી કલાક લાગશે. 1 મિનિટ પછી શાક ઉકળી ગયું છે અને કાઠિયાવાડમાં તો લગભગ ઘરોમાં જ્યારે લીલોતરી શાક ના હોય ને ત્યારે આ રીતે માત્ર 2 થી 3 મિનિટમાં બની જાય ને તેવું સેવનું શાક વારંવાર બનાવાય છે. સ્વાદિષ્ટ આ શાક બનાવવામાં સમય પણ નથી લાગતો અને ઇન્સ્ટન્ટ બની જાય છે. બસ શાક તૈયાર થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને કઢાઈને ઢાંકણ પણ ઢાંકી લઈશું. બીજી સાઈડ ભાખરી પણ બની તૈયાર થઈ ગઈ છે તો તેને નીચે ઉતારી લઈશું. સાથે થોડા એવા લીલા મરચાંને ગેસની લો ફ્લેમ પર ગ્રીલમાં રાખી અને શેકી લઈશું. બંને સાઈડ ચેન્જ કરી અને શેકાયા પછી લીલા મરચાં પણ હવે સરસ શેકાઈ ગયા છે. તો શેકાયેલા લીલા મરચાંને ડીશમાં કાઢી લઈશું. બધું કર્યું ને એ દરમિયાન હવે સંભારિયા ખીચડીનું કુકર પણ ઠંડુ થઈ ગયું છે. તો કુકરનું ઢાંકણ ખોલી લઈશું. સુગંધીદાર ગરમા ગરમ સંભારિયા ખીચડી બની અને તૈયાર થઈ ગઈ છે. સાથે ઉમેરેલા ભરેલા બટેટા અને ડુંગળી પણ એકદમ સરસ બફાઈ ગયા છે અને તેનો સ્વાદ તો લાજવાબ આવે છે. તો હવે આપણે થાળી પણ પીરસી લઈએ. થાળીમાં માત્ર 2 થી 3 મિનિટમાં બની જતું સ્વાદિષ્ટ સેવનું પ્રથમ શાક પીરસી લઈએ. સાથે બટેટા અને ડુંગળી ભરેલું સંભારિયા ખીચડી પણ પીરસી લઈએ.
હવે બિસ્કિટ જેવી ક્રિસ્પી ભાખરી પણ પીરસશું અને છેલ્લે શેકેલા લીલા મરચાં પીરસી લઈએ ને એટલે સાંજની આ થાળી બધાને ભાવે તેવી સંપૂર્ણ તૈયાર થઈ ગઈ છે. બધાને આ કોમ્બિનેશન ચોક્કસ ભાવશે જ. સાથે બધી વાનગીનો ટેસ્ટ તમને કેવો લાગ્યો ને તે કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. રેસિપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ આ વિડીયો જો તમે YouTube પર જોઈ રહ્યા હો ને તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો. અને જો આ વિડીયો તમે ફેસબુક પર જોઈ રહ્યા હો ને તો અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી દરરોજ મુકાતી આવી ઉપયોગી રેસિપીના નોટિફિકેશન તમને તુરંત જ મળી જાય. ફરી મળશું ઉપયોગી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો.